રામ ગાયું આવી દ્વારકાધીશને ખબર પડી ત્યાં તો બેકળીને બેઠા થયા નિંદર માંથી નાથ ભલે આવી ભગવતીઓ માથે હેતેથી ફેરવો હાથ અને ગાયુએ કીધું કમો તે મારીમાં કાળિયા અને અમારો ભૂમિ પર હોય જો ભાર તો હવે મંડાઈ જાને મોરાર તું તો શમશેર લઈને સાંભળાઓ તેથી સૌ રાણીઓ સાના રાખે અને તોય થીર હયું ન થાય તેથી રોયાતા રણછોડ રાય સોધારા આહુડે સાંભળા ગાયું માતાજીની ફરિયાદ હતી એટલે એને આપણે 9 લાખ લોબડિયાળીને એમ કહીએ કે હે માં તમે ગીર ગાય કાઠિયાવાડ અસલ ગીર ગાય વિશ્વના નકશામાં ભલા માણસ આપણી જે કાઠિયાવાડની ગીર ગાય છે આવી ગાય જેવી ભોળી એની ગાયમાં જે કરુણા છે એવી કરુણા તમે ગોતી આવી દો તો હું તમારો ગુલામ. બાપુ એમ કહેતા હોય ગા પાળો ગાના દૂધ ખાવ એક દહકો એક દહવરા તમારા બાળકોને સાહેબ ગાયનું દૂધ ખવડાવીને મોટા કરી દો અને સિકાંગો હુદીન જો બધું સર ન કરી લે તો આ ઠાકરને પૂજવો નકામો. આજે એકવાર મારો તમારો ગુરુ સિકાંગો જઈને આવે મને તમને હરખ હોય આ ગાના દૂધની તાકાત છે એકવાર કરી જોજો ધંધા બીજા પણ ગાય એકવાર ખોરડે ખોરડે બાંધીને એના દૂધ ઉપર પ્રજા મોટી કરશો એવા સંકલ્પ લેજો તો મારી તમારી ગુરુ ભક્તિ મારો તમારો ઠાકર